નમસ્કાર મિત્રો, આજે આપણો ચોથો લેક્ચર છે પાઠ 18 વન્યજીવન, જેમાં ગયા લેક્ચરમાં આપણે વન્યજીવો અને સંરક્ષણની જરૂરિયાત કે શા માટે વન્યજીવોની સુરક્ષા જરૂરી છે એની વાત કરી હતી. આજે આપણે ભારતમાં જે વન્યજીવો છે એના જોખમોની વાત કરવાની છે કે શા માટે વન્યજીવો આજે સંકટમાં છે. સ્વાધ્યાયની અંદર બીજો પ્રશ્ન છે, વન્યજીવો શા માટે સંકટમાં છે. તો એ પ્રશ્ન જે છે એ જ આ મુદ્દાની અંદર આવશે. તો વન્યજીવો પરના જોખમો જેનાથી આધુનિક યુગમાં માનવીના લોભ, લાલચ અને વિકાસની અડફેટે આવવાથી સમગ્ર વન્યજીવ સૃષ્ટિના અસ્તિત્વ સામે એક પ્રશ્ન ચિહ્ન મુકાયો છે. તો અત્યારના જે આધુનિક યુગમાં જે માણસે જે પોતાની લાલચના લીધે જે કંઈક જંગલોનો નાશ કર્યો છે અને એ જંગલોના નાશના લીધે વન્યજીવ સૃષ્ટિ છે એની સામે પણ અત્યારે એક મોટો પ્રશ્ન ચિહ્ન મુકાયો છે. તો એના કારણો આપણે આજે જોવાના છે કે શા માટે વન્યજીવો પર જોખમ છે. તો જંગલ વિસ્તારોમાં સતત થઈ રહેલા ઘટાડાથી જે માણસે જે જંગલોનો નાશ કર્યો છે અને એ રીતે જંગલો ઘટવાથી વન્યજીવો તેમના કુદરતી આવાસ ક્ષેત્રો ગુમાવીને આ જે વન્યજીવો છે નિરાશ્રિત બની રહ્યા છે. અને નિરાશ્રિત એટલે યાદ રાખવાનું કે જે પોતાનો આશ્રય ગુમાવે છે. કોઈક વૃક્ષ છે એના પર કોઈક પક્ષીઓ આશ્રય રહેતા હોય એ વૃક્ષ જ કાપી નાખે તો એ પક્ષીઓ આશ્રય ગુમાવી દે છે. એ રીતે જેમ જેમ જંગલો ઓછા થતા ગયા તેમ તેમ જે કંઈક જંગલોમાં રહેતા પ્રાણીઓ, પક્ષીઓ કે જે નિરાશ્રિત બન્યા છે. હવે જંગલોમાં જે કંઈક પ્રાણીઓનો શિકાર થાય છે, પણ એ શિકાર થવાનું મુખ્ય કારણ શું છે? તો આજીવિકા માટે. માણસ જંગલી પ્રાણીઓ જે કંઈક જંગલના છે તો કેટલાક પ્રાણીઓના ચામડા એટલે કે ખાલ, કેટલાક પ્રાણીઓનું માંસ, કેટલાકના દાંત, જેમ કે હાથી છે તો એનો શિકાર એના દંતસૂટ માટે કરવામાં આવે. એ રીતે કેટલાક પ્રાણીઓના વાળ છે, કેટલાકના હાડકાં છે, અને આ બધી વસ્તુ મેળવવા માટે એ પ્રાણીઓનો શિકાર કરે છે. અને એ શિકાર કરવાથી જંગલના પ્રાણીઓની સંખ્યામાં ઘટાડો થાય છે. જંગલોમાં પાલતુ પશુઓના ચરણથી તૃણાહારી વન્યજીવોને ખોરાકની અછત પડે. હવે જો જંગલો ઓછા થયા એટલે જંગલોના જે કંઈક વૃક્ષો અને વેલા અને પાંદડા અને જે કંઈક આપણે ઘાસ કહીએ એના પર નભતા તૃણાહારી પ્રાણીઓ કે જેને ખોરાક મળતો બંધ થઈ ગયો અને એ ખોરાકની અછતના લીધે આ લોકોની સંખ્યામાં ઘટાડો થયો. જંગલ ક્ષેત્રોમાં તૃણાહારીઓની સંખ્યા ઘટી અને તૃણાહારીના ઉપર નભનારા છે માંસાહારી પ્રાણીઓ એટલે કે માંસભક્ષી વન્યજીવો કે જેને તૃણાહારી પ્રાણીઓનો શિકાર ન મળતા આ લોકોની સંખ્યામાં પણ ઘટાડો થયો છે. અને તમને ખબર છે કે વન્યજીવો જે શહેરોમાં, આજુબાજુ ગામડાઓમાં, ખેતરોમાં ઘણીવાર આવી ચડે છે. તો એનું મુખ્ય કારણ શું છે? તો વનમાં એમને જે ખોરાક મળવો જોઈએ એ મળતો નથી. અને ખોરાકની શોધમાં આ જે જીવો છે માનવ વસ્તીમાં અમુક વાર આવી ચડતા હોય છે અને પશુઓનું મારણ કરે છે. અને માનવ વસાહત તરફ આવી જતા વન્યજીવોના માનવી સાથેના જે કંઈક સંઘર્ષના સંજોગો ઊભા થાય છે અને એ સંઘર્ષો વન્યજીવોને મોતના મુખમાં લઈ જાય છે. ટૂંકમાં આ જે વન્ય પ્રાણીઓ જે મોતના મુખમાં જાય છે એનું કારણ શું છે કે જંગલોમાંથી આ લોકો ક્યાં આવી ચડે છે? માનવ વસ્તીમાં. અને માનવ વસ્તીમાં જે માનવો સાથેના સંઘર્ષ ત્યારે એ લોકોનો થાય છે કારણ કે માનવ જે કંઈક પશુઓને પાળે છે એને બચાવવા માટે આ જે પ્રાણીઓનો એ શિકાર પણ કરી નાખે. તો 8, 10, 15, 20નું ટોળું હોય અને એની સામે એકાદા જો આવું હિંસક પશુ આવી જાય તો એ ટોળું જે કંઈક છે એ પ્રાણીને મારી નાખે છે. અને એ રીતે જે જંગલના રહેતા પ્રાણીઓ માણસ સાથેની અથડામણમાં પોતાનો જીવ એમણે ગુમાવવો પડે છે. વળી અન્ય જીવોના આવાસોમાં જે પહોંચતી પ્રદૂષણની અસર એ પણ ઘણી ઘાતક છે. એટલે કે
જંગલના વિસ્તારમાં કદાચ કોઈ આજુબાજુમાં કોઈ ફેક્ટરી હોય ને એનું જો ગંદુ પાણી એ કોઈ જંગલમાં જતું ઝેરણુમાં જો મિક્સ થઈ જતું હોય તો એ પાણી પીવાથી પણ કેટલાક પશુઓ બીમાર પડે છે અને મૃત્યુ પામે છે. તો આવી જે કંઈક પ્રદૂષણની જે અસર છે એનાથી પણ આ જે પ્રાણીઓની સંખ્યામાં ઘટાડો થાય છે. અને વન ક્ષેત્રોમાં થતી માનવ પ્રવૃત્તિઓ, વનના ક્ષેત્ર છે ને ત્યાં કોઈક માનવ પ્રવૃત્તિ થતી હોય, જેમ કે ત્યાં કંઈક પ્રવાસન ઉદ્યોગો સ્થાપેલા હોય ને ત્યાં માનવની અવર જવર હોય, ત્યાં કોઈક નાનકડું મંદિર હોય જંગલમાં ને ત્યાં પણ લોકો અવર જવર કરતા હોય, તો આવી જે કંઈક માનવીની પ્રવૃત્તિ છે, જંગલો કાપવાની પ્રવૃત્તિ છે, જંગલોના અંદરથી કોઈક રસ્તો જતો હોય તો એ બનાવવાની પ્રવૃત્તિ છે, રેલ માર્ગ જતો હોય તો ત્યાં કંઈક માનવ જે પ્રવૃત્તિ કરતો હોય, તો આવી બધી પ્રવૃત્તિ દ્વારા પણ આ લોકોની જે દૈનિક જે કંઈક જીવનચર્યા છે એ ખોરવાઈ જાય છે અને એનાથી પણ આ લોકો મુશ્કેલી અનુભવે છે અને કદાચ આવા પ્રાણીઓ ધીરે ધીરે સંખ્યા એમની ઘટતી જાય છે. એ જ રીતે આગળ ધ્યાન આપજો કે જંગલોના વિસ્તારોમાં થતા ઘટાડાથી ખોરાક અને આશ્રયની શોધમાં વન્યજીવો ક્યારે માનવ વસ્તી તરફ આવી ચડે, જે આપણે આગળ મુદ્દો જોયો જ છે કે આશ્રયની શોધમાં કે ખોરાકની શોધમાં માનવ વસ્તી તરફ આવી જાય છે અને વન્યજીવોના ક્ષેત્રોમાં થતા માનવ હસ્તક્ષેપ તેમની સાથેની અથડામણોમાં જે કંઈક માનવ રોષનો ભોગ પશુઓ બનતા હોય છે અને એનાથી પણ પશુઓ જીવ ગુમાવે છે. એ જ રીતે કેટલાક ભારતના પ્રદેશો છે જે કે જ્યાં કેટલાક પ્રાણીઓ સતત માનવ સાથે અથડામણમાં આવે છે, જેમ કે દક્ષિણ અને દક્ષિણ પૂર્વ ભારત. દક્ષિણ અને દક્ષિણ પૂર્વ ભારતના જે ક્ષેત્રો છે કે જ્યાં તમારા મિત્રો દક્ષિણ અને દક્ષિણ પૂર્વના જે કંઈક જંગલોમાં ખોરાકની શોધમાં હાથીઓનું ઝુંડ ઘણીવાર કૃષિ વિસ્તારોમાં આવી જાય છે અને કૃષિ વિસ્તારોમાં આ જે હાથીઓ છે તે ભારે ઉત્પાત મચાવે છે અને મોટા પાયા પર ખેતીને નુકસાન કરે છે. એ જ રીતે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં દીપડાના હુમલાઓ અને ગુજરાતના ઉત્તર પૂર્વના વન વિસ્તારોમાં રીંછ દ્વારા માનવને જે ઈજા પહોંચાડવામાં આવે છે અને એનાથી પણ જે કંઈક માનવીઓની દુર્ઘટના થાય છે અને કેટલાક પશુઓ પણ એમાં મૃત્યુ પામે છે. તો આવી જે કંઈક દુર્ઘટના ન થાય એ માટે પણ આપણે કંઈક વિચારવાની જરૂર છે અને એ વિચાર એક જ છે કે જંગલોનો આપણે શું કરીએ, વધુ પ્રમાણમાં એનું સંવર્ધન કરીને જંગલોનો જો વિસ્તાર વધારીશું તો આપણે આવી જે કંઈ દુર્ઘટના છે એને આપણે દૂર કરી શકીશું. તો મિત્રો આ જે જંગલ વન્યજીવો પરના જે જોખમો છે એ જે પ્રશ્ન જે છે એ સવાલમાં બીજો પ્રશ્ન છે, વન્યજીવો આજે સંકટમાં છે, વિધાન સમજાવો. આ પ્રશ્ન તમારે સ્વાધ્યાયમાં જે કંઈક નોટમાં તમે લખો છો એ પ્રમાણે લખવાનો છે. તો મિત્રો ક્લાસમાં હવે ધીરે ધીરે હાજરી ઘણી બધી વધતી જાય છે, તો એવો કોઈ પ્રોબ્લેમ ન હોય તો મિત્રો ક્લાસમાં સ્કૂલમાં આવજો તો મજા આવશે. હવે મિત્રો આપણે જોવાના છે આટલું જાણવું ગમશે, પેલો આખો પ્રશ્ન હતો એટલે આપણે કન્ટિન્યુ ચલાવ્યો છે. હવે જુઓ આટલું જાણવું ગમશે એના અંદર આપણે થોડીક વાતચીત કરીએ કે ઘર આંગણે જોવા મળતી જે ચકલીઓ છે એની સંખ્યામાં શું થયો છે, ઘટાડો થયો છે. એ જ રીતે કોઈ પ્રશ્ન આવશે કે ગુજરાતનું રાજ્ય પ્રાણી, તો ગુજરાતનું રાજ્ય પ્રાણીમાં તમારે યાદ રાખવાનું છે સિંહ, એ ગુજરાતનું રાજ્ય પ્રાણી છે અને સુરખાબ છે એ ગુજરાતનું રાજ્ય પક્ષી છે. હવે આપણે ધ્યાન આપજો કે એમાં ગુજરાતમાં જોવા મળે, ભારતમાં માત્ર ગુજરાતમાં જ જોવા મળે અને કેટલાક પ્રાણી એવા છે કે જે ગુજરાતના જંગલોમાંથી લુપ્ત થયા છે. પહેલાં આપણે જોવાનું છે ગુજરાતના જંગલોમાં જોવા મળે છે. તો યાદ રાખજો એશિયાઈ સિંહ, ઘુડખર અને પટ્ટી ગરોળી કે જે ભારતમાં માત્ર ક્યાં જોવા મળે છે, ગુજરાતમાં જ. એ જ રીતે આપણે આગળ જઈએ કે જે ગુજરાતમાં જંગલો છે એમાંથી લુપ્ત થયા છે, તો એમાં તમારે યાદ રાખવાનું છે જંગલી ભેંસ, હાથી, ચિત્તો અને મોટી ભારતીય ખિસકોલી, વાઘ કે જે ગુજરાતના જંગલમાંથી લુપ્ત થયા છે. આમાં તમારે શું યાદ રાખવાનું, બે શાકાહારી બે માંસાહારી, જેમ કે જંગલી ભેંસ છે, હાથી છે શાકાહારી છે, ચિત્તો છે
અને વાઘ છે એ માંસાહારી છે. અને છેલ્લે યાદ રાખવાનું મોટી ભારતીય ખિસકોલી. તો આ જે કંઈક પ્રાણીઓ છે જે ગુજરાતમાંથી લુપ્ત થયા છે, જ્યારે કેટલાક પ્રાણીઓ છે જે માત્ર ભારતમાં ખાલી ગુજરાતમાં જોવા મળે છે. હવે કચ્છનું રણ છે અને એમાં અભયારણ્ય છે જે ગુજરાતનો સૌથી મોટો વિસ્તાર ધરાવતું અભયારણ્ય છે. અને પોરબંદર જે પક્ષી અભયારણ્ય છે કે જે ગુજરાતનો સૌથી ઓછો વિસ્તાર ધરાવતું અભયારણ્ય છે. તો મિત્રો આપણે આજે અહીં અટકીએ. હવે પછીના લેક્ચરમાં આપણે બીજી વસ્તુ જોઈશું. ઓલ ધ બેસ્ટ.